Hello friends, I am Katriya Prakash, as English teachers. How are you all? I hope you will find and healthy. Welcome again on my YouTube channel. If you like our videos, so please like, share, comment, and don't forget subscribe our channel. My dear friends, yesterday we learned about perfect present tense and today we will learn about perfect past tense. So let's start study about this tense. Namaskar Vidyarthi Mitro. Hun Katya Prakash. Phari, mari YouTube channel ma aap sabno hardik swagat karu chu. To Vidyarthi Mitro, apde gya lecture ma purna vartman kaal vishe joyu hatu. To aaje phari pase apde video dwara mulakat लीधी से तो विद्यार्थी मित्रों आज आप पूर्ण भूतकाल विषय माहिती लेशु पूर्ण भूतकाल विषय अभ्यास करीशु तो पूर्ण भूतकाल एटले शुं तो जोए के पूर्ण भूतकाल ए हमेशा दूरनो भूतकाल दर्शावे छे शुं दर्शावे छे दूरनो भूतकाल एटले के आ भूतकाळनी अंदर बे क्रियाओ थती होय छे आ बंने क्रियाओना अनुसंधानमां पहली क्रिया हमेशा पूर्ण भूतकाल जारे बीजी क्रिया सादा भूतकाल तो विद्यार्थी मित्रों पूर्ण भूतकाल कोई निश्चित समय जे बे क्रिया पूर्ण थई होय पहली क्रिया होय पूर्ण भूतकाल हशे बीजी क्रिया से सादा भूतकाल हशे तो आ पूर्ण भूतकाल नो उपयोग थयो अथवा तमे एनी व्याख्या पण कही शको कि जारे कोई बे क्रिया पूर्ण भूतकाल में कोई चौक्स निश्चित समय थई होय एमांथी जे पहली क्रिया बनी होय ए पूर्ण भूतकाल नी होय अने बीजी क्रिया बनी होय तो शेनी हशे सादा भूतकाल नी हशे एक्जाम्पल तरीके जोईए तपोवन थी संदेशावाहक आव्यो ते पहला दिनेश भाई कार्य पूर्ण करी लीधुं हतुं तमे जोई शको छो आनी आजे हुं वाक्य बोल्यो गुजराती तेनी अंदर बे क्रिया थाय छे एक संदेशावाहक आवे छे अने बीजू के दिनेश भाई द्वारा पोतानुं जे कार्य छे पूर्ण थयुं हतुं तो जोईए आपणे के दिनेश भाई हेज हेड फिनिश हर वर्क बिफोर द मेसेन्जर केम फ्रॉम तपोवन तो तमे जोई शको दिनेश भाई पोतानुं कार्य पूर्ण करी लीधुं अने तरत पछी बीजी क्रिया थई हती के मेसेन्जर छे ते तपोवनथी मेसेन्जर तपोवनथी आव्यो तो आ रीते आजे पण आपणे विद्यार्थी मित्रों बीजा केटलाक एक्जाम्पल साथे पूर्ण भूतकाळ छे तेनो आपणे उपयोग करवानो छे तो जोईए के पूर्ण भूतकाळनी अंदर सहायक क्रियापद तरीके हेड वपराशे साथे साथे आपणे अगाउना लेक्चरमां ते पण जोयुं हतुं के ज्यारे पूर्ण भूतकाळ तमने आपेलो होय तो क्रियापदनुं भूतकाळनुं रूप वपराशे एटले के वी थ्री अथवा पास्ट पार्टिसिपेंट तो जोईए आपणे के भूतकाळमां जे सहायक क्रियापद तरीके हेड वपराय छे तो सर्वनाम साथे तेनो कई रीते उपयोग थशे तो आपणे अगाउनो लेक्चरमां जोईतुं के सर्वनाम तमने वाक्यनी अंदर कोई भी कर्ता तरीके जे पण सर्वनाम आपेलुं होय तो तेना आधारे तमे जोई शको ज्यारे फर्स्ट पर्सन आपेलो होय सिंग्युलर अथवा तो प्लुरल बराबर तो बधा साथे शुं आवशे हेड बधा साथे तमने फर्स्ट पर्सन होय सेकंड पर्सन होय यानी थर्ड पर्सन होय एटले के पहेलो पुरुष बीजो पुरुष त्रीजो पुरुष एक वचन होय कि बहुवचन बधानी साथे सर्वनाम तरीके तमारे पूर्ण भूतकाळमां शेनो उपयोग करवानो रहेशे हेड नो उपयोग करवानो छे कॉमन छे एटले खास याद राखो विद्यार्थी मित्रों त्यार पछी आपणे नेक्स्ट जोईए तो सेंट एंड फॉर्मेट एटले के आपणे पूर्ण भूतकाळनी अंदर वाक्य कई रीते बने छे विधान वाक्य होय नकार वाक्य होय प्रश्नार्थ वाक्य होय अथवा तो डब्ल्यू छोड़ो प्रश्नार्थ वाक्य होय तो तेनी वाक्य रचना जोई लईए ने प्रमाणे आपणे वाक्य ने शीखीए तो जोईए पहेला एसआईटी सेंटेंस एटले के विधान वाक्यनी वाक्य रचना तो सब्जेक्ट हशे प्लस हेड प्लस वी थ्री प्लस ऑब्जेक्ट प्लस अधर वर्ड एटले के कर्ता सहायक क्रियापद त्यार पछी आवशे क्रियापदनुं भूतकृदनुं रूप एटले के वी थ्री अने त्यार पछी आवशे ऑब्जेक्ट एटले के कर्म अने बाकी शुं वध्युं अन्य शब्द आ तमने विधान वाक्यनी वाक्य रचना थई पछी नेक्स्ट वाक्य रचना नेगेटिव सेंटेंस तो सब्जेक्ट एटले कर्ता हेड प्लस नोट आवशे कारण के नकार वाक्य छे एटले के वाक्यनी अंदर क्रिया थती नथी तेवुं दर्शावे छे तेना माटे तेनी अंदर शुं आवशे नोट प्लस वी थ्री ऑब्जेक्ट प्लस अधर वर्ड्स
ત્યાર પછી આવશે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ એટલે કે સાદી પ્રશ્નાર્થ વાક્ય વાક્ય રચના. તો સાદી પ્રશ્નાર્થ વાક્ય રચનાની અંદર તમે જોઈ શકો છો કે જ્યારે તમને સાદું પ્રશ્નાર્થ વાક્ય આપેલું હોય તો હંમેશા સહાયક ક્રિયાપદ તમે જે કારણ શીખતા હો અથવા જે કારણનું તમે વાક્ય બનાવતા હોય સહાયક ક્રિયાપદ સૌ પ્રથમ ઉકરણ રહેશે. એટલે આપણે પૂર્ણ ભૂતકાળ છે તો પૂર્ણ ભૂતકાળ સ્વરૂપમાં સહાયક ક્રિયાપદ તરીકે શું આવશે? હેડ. હેડ સબ્જેક્ટ વી થ્રી ઓબ્જેક્ટ અધર વર્ડ્સ ને લાસ્ટમાં શું આવશે? અંતે ક્વેશ્ચન ટેગ. તો આ શું થયું કે સાદા પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના. ત્યાર પછી આપણે વાક્ય રચના જોઈએ ડબ્લ્યુએસ વાળી વાક્ય રચના. તો ડબ્લ્યુએસ વાળો શબ્દ પ્લસ હેડ પ્લસ સબ્જેક્ટ પ્લસ વી થ્રી પ્લસ ઓબ્જેક્ટ અને લાસ્ટમાં અંતે અધર વર્ડ્સ અને ક્વેશ્ચન ટેગ. તો વિદ્યાર્થી મિત્રો વાક્ય રચના ખાસ યાદ રાખવી કે જેથી તમને વાક્ય બનાવતા બી આવડે અને વાક્યને તમે ઓળખી પણ શકો. સાથે સાથે જો વાક્યને તમારે એક્ટિવનું પેશીમાં ફેરવું હોય તો તમે વાક્ય રચનાને આધારે ફેરવી શકો. આપણને ખ્યાલ છે કે એક્ટિવનું પેશીમાં રૂપાંતર કરો તો એક્ટિવ સેન્ટેન્સ હોય ત્યાં વાક્યની શરૂઆત કરતાથી થતી હોય, પણ જ્યારે પેસિવ સેન્ટેન્સ તમને આપેલું હોય તો વાક્યની શરૂઆત શેના થતી હોય? ઓબ્જેક્ટથી થતી હોય. એટલે કે તમે વાક્ય રચનાને આધારે વાક્યને પેશીમાં પણ ફેરવી શકો. કોમન માહિતી સામાન્ય માહિતી છે કે જ્યારે પેશીમાં ફેરવવામાં આવે તો ઓબ્જેક્ટ આગળ જશે અને સબ્જેક્ટ છે ઓબ્જેક્ટના સ્થાને જશે. પ્લસ જ્યારે સબ્જેક્ટ ઓબ્જેક્ટના સ્થાને જાય તો તમારે બાય ઉમેરી અને જે સહાયક ક્રિયાપદ હોય તે પણ તમારે મૂકવાનું રહેશે. તો શું થયું? વાક્ય રચના થઈ. ત્યાર પછી આપણે જોઈએ કે નેક્સ્ટ આગળ એક્ઝામ્પલ દ્વારા માહિતી મેળવીએ. તો વિદ્યાર્થી મિત્રો આપણે પૂર્ણ ભૂતકાળની અંદર કેટલાક એક્ઝામ્પલ શીખીએ. કે જોઈએ કે ક્રિયાપદના ભૂતકાળના રૂપો છે એટલે કે ભૂતકાળના રૂપો ખાસ યાદ રાખવા. સાથે સાથે આ ઉપરાંત આ કાળમાં જે વપરાતા સહાયક ક્રિયાપદ જેવા કે હેડનોટ છે તેનું શોર્ટ ફોર્મ પણ તમારે યાદ રાખવું. હેડન તે પણ જરૂરી છે. તો જોઈએ કે આપણે આ ભૂતકાળનો ઉપયોગ પણ દર્શાવેલો કે ભૂતકાળના સમયમાં જે બે ક્રિયા બનેલી હોય એમાંથી પહેલી ક્રિયા કઈ બની હશે? પૂર્ણ ભૂતકાળની. અને બીજી ક્રિયા શેની હશે? કે સાદા ભૂતકાળની હશે. તો આ બંને ક્રિયાને આધારે આપણે કોષ્ટક દ્વારા બંને ક્રિયા કઈ રીતે થાય છે તે આપણે માહિતી મેળવીએ. જોઈએ કે જ્યારે તમને પૂર્ણ ભૂતકાળ આપેલો હોય અને બંને ક્રિયાઓ દર્શાવેલી હોય તો બંને ક્રિયાઓને જોડવા માટે સામાન્ય રીતે સંયોજક તરીકે વેન, બિફોર અથવા તો આફ્ટર પણ વપરાય છે. તો જોઈએ આપણે કોષ્ટક દ્વારા માહિતી. તમને પહેલા કોષ્ટકની અંદર પ્રથમ ક્રિયા દર્શાવેલી છે અને બીજા કોષ્ટકમાં બીજી ક્રિયા દર્શાવેલી. સાથે સાથે તમને સંયોજક તરીકે વેન, બિફોર અથવા તો આફ્ટર પણ વપરાયેલું છે. જોઈએ તો પેશન્ટ હેડ ડેડ એટલે કે પેશન્ટ એટલે કે દર્દી, હેડ ડેડ એટલે કે મૃત્યુ પામ્યો. વેન ધ ડોક્ટર કેમ કે જ્યારે ડોક્ટર આવ્યા ત્યારે. શું કહે છે? જ્યારે ડોક્ટર આવ્યા ત્યારે પેશન્ટ મૃત્યુ પામ્યો. તમે જોઈ શકો છો અહીંયા એક ક્રિયા છે એ પૂર્ણ ભૂતકાળી છે, પેશન્ટ મૃત્યુ પામ્યો. અને બીજી ક્રિયા કે ડોક્ટર આવ્યા, એ રીતે જો ધ પેશન્ટ હેડ ડેડ બિફોર ધ ડોક્ટર કમ. ત્રીજી વાક્ય જોઈએ આફ્ટર ધ પેશન્ટ હેડ ડેડ ધ ડોક્ટર કેમ. તમે જોઈ શકો છો આ ત્રણ ત્રણ એક્ઝામ્પલ એક જ છે, પણ ત્રણે ત્રણ એક્ઝામ્પલની અંદર તમને વેન, બિફોર અને આફ્ટર જેવા સંયોજકો એટલે કે કન્જક્શન દ્વારા જે વાક્ય બનાવવામાં આવ્યું છે. ધ ઓડિયન્સ હેડ લેફ્ટ ધ સ્ટેડિયમ વેન ધ મેચ વોઝ ઓવર. શું કહે છે કે ઓડિયન્સ એટલે કે દર્શકો સ્ટેડિયમને છોડીને જતા રહ્યા, બહાર નીકળી ગયા કે જ્યારે આ મેચ છે કેવી થઈ ગઈ? પૂર્ણ થઈ ગઈ. તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવ્યો હશે કે ક્યારે ભૂતકાળની અંદર અથવા તો પૂર્ણ ભૂતકાળની અંદર બંને ક્રિયા થાય છે તો તેની સાથે કઈ રીતે સંયોજક તરીકે વેન, બિફોર અને આફ્ટર જેવા સંયોજકો વપરાય છે. તો આપણે એક્ઝામ્પલ દ્વારા વધારે માહિતી જોઈએ. શું કીધું છે? ઉપરના વાક્ય મુજબ વેન અને બિફોર સિવાયના ક્લોઝમાં એટલે કે ઉપવાક્યમાં તથા આફ્ટરવાળા ક્લોઝમાં પૂર્ણ ભૂતકાળ વપરાય છે. તો આપણે બીજા કેટલાક એક્ઝામ્પલ છે ઉદાહરણ તે પણ આપણે જોઈએ. હવે જોઈએ કે ભૂતકાળની અંદર કે જ્યારે તમને પૂર્ણ ભૂતકાળ આપેલો હોય તેની અંદર કેટલાક સમય દર્શાવતા શબ્દ હોય તે પણ આપણે જોઈ લઈએ. બાય ધ ટાઈમ, બાય 11 o'clock, યસ્ટરડે, બાય ધ એન્ડ ઓફ લાસ્ટ ટર્મ્સ, બાય ધ એન્ડ લાસ્ટ સન્ડે,
by the last June વગેરે વગેરે જેવા શબ્દો હોય તમને ભૂતકાળ દર્શાવે છે. જોઈએ who had finished the work by the last month. પછી નેક્સ્ટ એક્ઝામ્પલ how many runs had the opening pair scored by 2:30 pm yesterday. How many runs એટલે કેટલા runs the opening pair એટલે કે પહેલી જોડી ક્રિકેટ ની અંદર જે પહેલા બે ઓપનર્સ હોય રમવા આવતા હોય ક્રિકેટ બેટિંગ કરવા માટે તેને ઓપનિંગ પેર્સ તરીકે ઓળખવામાં આવે. સ્કોર એટલે કે સ્કોર કર્યો 2:30 પીએમ યસ્ટરડે. પછી આઈ હેઝ ઓલરેડી પેઇડ માય ફીસ બાય ધ એન્ડ ઓફ લાસ્ટ મંથ. શું કહે છે કે મહિનાના ગયા મહિનાના અંતે મેં મારી સ્કૂલની ફીસ ભરી દીધી. મોસ્ટ ઓફ ધ પુપિલ્સ હેડ નોટ સબમિટ ધેર અસાઇનમેન્ટ બાય ધ લાસ્ટ મંડે. લાસ્ટ મંડે પહેલા કેટલાક વિદ્યાર્થીઓએ પોતાની સબમિટ અસાઇનમેન્ટ સબમિટ કરી નહીં. વોટ હેડ યુ રિસીવ બાય 3 o'clock વગેરે વગેરે એક્ઝામ્પલ છે કે જેના દ્વારા તમે પૂર્ણ ભૂતકાળ કઈ રીતે બનેલું છે તેનું વાક્ય કઈ કેવું હોય તે પણ તમે જોઈ શકો છો. હવે આપણે સાથે સાથે કે જ્યારે પૂર્ણ ભૂતકાળ તમને આપેલો હોય તો એની સાથે કેટલાક મોડલ ઓક્સિલરી વર્ડ્સ પણ હોય. એક્ઝામ્પલ તરીકે કુડ હેવ, વુડ હેવ, શુડ હેવ, માઇટ હેવ જેવા પૂર્ણ ભૂતકાળ દર્શક શબ્દો પણ તમને પૂર્ણ ભૂતકાળની અંદર વપરાય છે. તો તેને એક્ઝામ્પલ જોઈએ આપણે. ઇફ યુ હેડ ટાયર્ડ યુ કુડ હેવ વોન ધ મેચ. શું કહે છે? ઇફ યુ હેડ ટાયર્ડ, જો તમે કોશિશ કરી હોય, યુ કુડ હેવ વોન ધ મેચ, તો તમે મેચ જીતી શક્યા હોત. અહીંયા કુડ છે એ ભૂતકાળનું રૂપ દર્શાવે, કારણ કે કેન વર્તમાન કાળનું રૂપ છે, જ્યારે કેનનું ભૂતકાળ શું થશે? કુડ. તો એક્ઝામ્પલ શું કે જો તમે કોશિશ કરી હોત તો તમે મેચ જીત્યા હોત. નેક્સ્ટ એક્ઝામ્પલ the patient would have been saved if the doctor had been more careful. જો ડોક્ટરે વધારે કાળજી લી હોત તો દર્દી છે તેને બચાવી શક્યા હોત. had the driver be careful the accident could have been avoided. avoid એટલે કે નકારવું. શું કહે છે કે જો ડ્રાઈવર વધારે કેરફુલ હોત તો એક્સિડન્ટને શું કહી શકત? અટકાવી શકત. તો વિદ્યાર્થી મિત્રો આવા ઘણા બધા એક્ઝામ્પલ હોય છે કે તમે પોતાની જાતે બનાવી શકો છો વાક્ય રચનાના આધારે. તો થેન્ક યુ વેરી મચ વિદ્યાર્થી મિત્રો. સ્ટે હોમ, સ્ટે સેફ. થેન્ક્સ ફોર વિઝિટ માય ચેનલ. ફરી એકવાર જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તથા બેલ આઇકોન પ્રેસ કરી અમારા નવા વિડીયોની નોટિફિકેશન પણ મેળવી શકો છો. સાથે સાથે અમારા વિડીયોને વધુ ને વધુ શેર કરો કે જેથી તમારી જેવા ઘણા બધા વિદ્યાર્થીઓ પણ આ વિડીયો જોઈ શકે. થેન્ક યુ વેરી મચ. ટેક કેર.